We have completed question number 5. Now question number 6. Mr. Soni, age કેટલી છે? 68 years. Has earned interest of rupees 31,000 from saving bank deposit. તો ATTTA શું કહે છે? ઇન્ટરેસ્ટ કેટલું એક્ઝામ થાય ATTTB માં? 10,000. તો question number 6. Deduction under section ATTTB. So deduction under section 80 TTB. Deduction in respect of interest on deposit in case of senior citizen. So deduction 80 TTB શું છે? Interest on deposit of senior citizen. ATTTA કોને છે? નોર્મલ પર્સનના સેવિંગ બેંક અકાઉન્ટનું ડિડક્શન. બટ ATTTB શું છે? સિનિયર સિટીઝનના સેવિંગ. સિનિયર સિટીઝન કોને કહેવાય? 60 years or more at any time during the previous year, whose gross total income, interest income on deposit, fixed deposit પણ આવી જાય અને સેવિંગ અકાઉન્ટ પણ આવી જાય. કોની પાસે? તો બેંક પાસે, જે બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ 1949 પ્રમાણે રજિસ્ટર્ડ હોય. કેટલું ડિડક્શન મળે? interest or 50,000 whichever is lower. તો આ સમની અંદર જોઈએ તો કેટલું ઇન્ટરેસ્ટ મળે છે? 35,000. તો interest received 35,000. maximum limit કેટલા? 50,000. whichever is lower 10,000 સેવિંગ અકાઉન્ટનું ઇન્ટરેસ્ટ. તે પણ કોનું? નોર્મલ પર્સનનું, સિનિયર સિટીઝન નહીં. સિનિયર સિટીઝનમાં ઇન્ટરેસ્ટ ઓન ડિપોઝિટ. કઈ ડિપોઝિટ? સેવિંગ ઓર ફિક્સ ડિપોઝિટ, બંને ઇન્ટરેસ્ટ આવી જાય. whichever is lower 35,000. આ શું મળી ગયું? ડિડક્શન અંડર સેક્શન 80 TTB. Question number 7. From the following information, calculate deduction available to Mr. Khandelwal. Mr. Khandelwal age કેટલી છે? 35 years. Being a person suffering from 50% disability. એ જાતે ડિસેબલ છે. જો SAC himself disable હોય ડિસેબિલિટી કેવી હોવી જોઈએ? 40% or more. તો ડિડક્શન કયું મળે? અંડર સેક્શન 80U. કેટલું ડિડક્શન મળે? 75,000. પણ જો ડિસેબિલિટી 80% કરતા વધારે હોય તો 1,25,000. Is a resident individual spend 20,000 on medical treatment, 10,000 on medical treatment of dependent brother. જો brother પર dependent છે. Age 32 years, being person suffering from 60% disability, and also made deposit with LIC for maintenance of the brother. અને તો અહીંયા આગળ ATU નું ફ્લેટ ડિડક્શન કેટલું મળશે? 75,000. અને
રિલેટિવ ઓફ એસએસસી ડિસેબલ હોય અને એના માટે એક્સપેન્સ ઇનકર્ડ ઓર ઇન્સ્યોરન્સ ટેકન હોય તો ફ્લેટ ડિડક્શન કેટલું અંડર સેક્શન 80 કેટલું 75,000. Therefore, total deduction available to શું નામ છે મિસ્ટર ખંડેલવાલ ATDD 75,000 ATU 75,000. So total deduction કેટલું આવ્યું 1,50,000. ક્લિયર આ બધી વસ્તુ નાના સમમાં MCQ માં આવી શકે. Now sum number 8. Calculate deduction under section 80C. આપણે શીખી ગયા છે. અહીંયા હું ડાયરેક્ટલી એક્સપ્લેન કરીશ, તમે જાતે ગણશો પછી. ઓફ મિસ્ટર હાર્દિક, જો તારું નામ આવ્યું, જોરાવરસિંહ. Following transaction took place in the previous year 21-22. Insurance premium paid for life of Mr. Singh એટલે એના પોતાની લાઈફ માટે મળે યસ મળે 11,000. પોલિસી કેટલાની હતી 20,000. પોલિસી 2011 માં લીધેલી એટલે 12-13 પહેલા મેક્સિમમ લિમિટ કેટલી 20% ઓફ સમ એશ્યોર્ડ. તો 2,20,000 કેટલા થાય 40,000 और 11,000 which ever is lower. તો આપણે અહીંયા ATC માં કેટલા મળશે 11,000. ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પેઇડ ઇન કેશ. ઇન્સ્યોરન્સ પ્રીમિયમ કેશમાં પે કરો કે ચેકથી પે કરો કોઈ ફરક ના પડે. મેડિકલ ક્લેમ પ્રીમિયમ હોય તો કમ્પલસરી કેવી રીતે પે કરવું પડે અધર દેન કેશ. મિસિસ સિંહ એલિજિબલ છે 6,000. ઇન્સ્યોરન્સ કવર 1 લાખ. 1 લાખના 10% 10,000 થાય એના કરતા ઓછું જ છે ને તો 6,000. ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પેઇડ ઓફ લાઈફ ઓફ ડિપેન્ડેન્ટ સન. સન પણ આવી જાય ડિપેન્ડેન્ટ હોય કે ઇન્ડિપેન્ડન્ટ. કેટલું છે 13,000. ઇન્સ્યોરન્સ કવર કેટલું હતું 1,20,000 ના 10% 12,000. તો 12,000 और 13,000 which ever is lower. તો ત્રણે ત્રણનું ટોટલ કરો 11,000 6,000 and 12,000 29,000. maximum limit 1,50,000 which ever is lower. તો ATC કેટલા આવી ગયા 29,000. આ બધું ઓરલી કેલ્ક્યુલેટ કરીને MCQ માં ગણતા આવડે તો લખી રાખો તમારી નોટબુકમાં 8th નો આન્સર 29,000 આવવો જોઈએ. Question number 9. Whether any deduction is available in respect of contribution to ULIP plan in the previous year in which taxpayer terminate the participation of ULIP before completing 5 years. તો 5 વર્ષ પહેલા યુલિપ જો છોડી દે તો ATC નું ડિડક્શન મળે. પણ જ્યારે કોન્ટ્રીબ્યુટ કર્યું હોય ત્યારે તો ખબર નથી કે 5 વર્ષ પહેલા છોડી દેશે ત્યારે તો ડિડક્શન મળી જ જાય પણ પછી વિથડ્રો થઈ જાય. તો જુઓ ATC ના યુલિપમાં
contribution in the name of the individual, his son or spouse, any child, for individual for participation in the unit linked insurance plan. In case of HUF, contribution can be made in the name of any other member. આમાં એવું કઈ કીધું નથી. 5 વર્ષની લિમિટ શેમાં હતી? તો બેંક એફડી કે એવું કઈ કરે. બરાબર, તો આન્સર આવશે યસ. તો ક્વેશ્ચન નંબર 9, yes, deduction is available under section 80C for contribution in ULIP, full form unit linked insurance plan. Unit linked insurance plan. હવે એની અંદર બીજા સબ ક્વેશ્ચન છે, જુઓ પહેલો. Any contribution made towards the above plan in the said previous year will not be qualified for deduction under section 80C. Any contribution made towards the above plan in the said previous year will be qualified under, એટલે MCQ type છે, કહેતા બી નહીં કે MCQ કયો છે. Any contribution made towards the ULIP plan will not be. તો આન્સર ઇઝ કયો આવશે? બી. લખાયું ને મેં? બરાબર. Which of the following deduction are not available under section 80C? ચલો 80C માં શું નહીં મળે? તો કે મેડિક્લેમ પ્રીમિયમ. તો 10માનો આન્સર ડી. તમે લખી રાખજો અંદર. 11માનો આન્સર, amount deposited as term deposit for a period of 5 years can be claimed deduction under section 80C. The aggregate એટલે કે total payment on account of preventive health checkup એની લિમિટ કેટલી? 5000. Which of the following is not correct? એટલે કે wrong statements find કરવાનું છે with reference to deduction under section 80D. The taxpayer is individual, may be resident, non-resident, or Indian citizen, or foreign citizen, or Hindu or divided family. Payment should be made out of his income chargeable to tax. Parent include mother, father, mother-in-law, and father-in-law. Payment should be made out of income chargeable to tax. તો wrong કયું છે? C. પેમેન્ટમાં ખાલી મધર એન્ડ ફાધર જ ઇન્ક્લુડ થાય, મધર ઇન લો એન્ડ ફાધર ઇન લો ઇન્ક્લુડ થાય નહીં. Question number 14. Which of the following is not correct with reference to deduction under section 80D? D. Amount of medical insurance premium should be paid in cash only. Cash नहीं, non cash only. चेक थी के
ડિમાન્ડ ડ્રાફ્ટ કરેક્ટ સેન્ટેન્સ નોન કેશ આવે એટલે આપણે રોંગ સ્ટેટમેન્ટ જ ફાઇન્ડ કરવાનું હતું. કેલ્ક્યુલેટ ધ અમાઉન્ટ ઓફ ડિડક્શન ઓફ મિસ્ટર સચિન અંડર સેક્શન 80D. તો 15 નંબરમાં આપણે ડિડક્શન કેલ્ક્યુલેટ કરવાનું છે અંડર સેક્શન 80D. 80D ગણવા બે પાર્ટ પાડી દેવાના. એક તો ફેમિલી, ફેમિલીમાં ઇન્ડિવિજ્યુઅલ, સ્પાઉસ અને ડિપેન્ડેન્ટ ચિલ્ડ્રન, અને બીજો પાર્ટ કયો આવ્યો? પેરેન્ટ્સ. સૌથી પહેલા મેડિક્લેમ પ્રીમિયમ પેડ એજ લેસ ધેન 60 years. 60 વર્ષથી ઓછી ઉંમરનાનું મેડિક્લેમ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પે કરેલું હોય તો મેડિક્લેમ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પેઇડ ફોર હિમસેલ્ફ 22,000, સ્પાઉસ 45,000. સન નોટ ડિપેન્ડેડ ના આવે, ડોટર ડિપેન્ડેડ અપોન સચિન આવે. હા, સચિનના ડોટર છે તો 22,000, 4500 અને 2500 ત્રણે ત્રણનું ટોટલ. આમાં કોઈની એજ 60 કરતા વધારે એવું કઈ કીધું છે ના, તો આપણે નાના જ સમજવાના. તો કેટલા થયા? 29,000. પેરેન્ટ્સ નું કોઈ છે નહીં. મેક્સિમમ લિમિટ કેટલી? which ever is lower. બરાબર, આ રીતે ગણાય. પછી જો હોત તો અહીંયા એડ કરવાનું પ્રીમિયમ ફોર સિનિયર સિટીઝન. અહીં હોય તો અહીંયા ને અહીં હોય તો અહીંયા, પણ નથી. પછી ટોટલ, પછી મેક્સિમમ લિમિટ કેટલી એપ્લાય થાય? 30,000. which ever is lower કેટલા આયા? એટલે આ દાખલામાં આગળ કોઈ સિનિયર સિટીઝન નું પ્રીમિયમ પણ હોત તો આપણે આ રીતે લખત. બરાબર. પ્રિવેન્ટિવ હેલ્થ ચેકઅપ નો ખર્ચો 5,000 રૂપિયા સુધી કેશમાં ચૂકવ્યો હોય તો પણ ડિડક્શનમાં મળે. એ અહીંયા જ એડ કરવાનો. બિલો 60 years હોય તો અહીંયા આગળ એડ કરવાનો, અને એબો 60 years હોય તો સિનિયર સિટીઝનમાં. તો આન્સર ઇઝ 25,000. તો 15 નો આન્સર કેટલો આવ્યો? તો ડિડક્શન કેટલું આવ્યું? 25,000. અહીંયા આગળ ખોટું લખાઈ ગયું છે, 0 આવશે કારણ કે ભર્યું જ નથી ને. ક્વેશ્ચન નંબર 16. મિસ્ટર એક્સ એજ કેટલી છે? હેઝ પેડ મેડિકલ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ બાય ચેક ફોર હિમસેલ્ફ. કેટલા? ક્લિયર? એ શેમાં મળે આપણને? 80D. મિસિસ એક્સ એજ 32 years શેમાં મળે? 80D. સન નોટ ડિપેન્ડેડ ના આવે, ગ્રાન્ડ પેરેન્ટ્સ ના આવે, ડોટર ડિપેન્ડેડ આવે. કેટલા? એ જ દાખલા ફરીથી આપ્યો છે તેના જેવો. 22,000 પ્લસ 5,000 પ્લસ 2,500 કરો તો મેક્સિમમ કેટલા? which ever is lower કેટલા આયા? તો ડિડક્શન અંડર સેક્શન 80D કેટલા આવશે?
તો 16 જવાબ 25,000 લખી રાખો. Following expense and transaction have been incurred by Mr. Patel for his brother. Age કેટલી છે? 22 years, not a senior citizen. Suffering from night vision problem, રાતે દેખાતું નથી. બરાબર, પ્રિયંકા તો બિલકુલ ના દેખાય. Shows that the defect is 70%. defect કેવી છે? 40% કરતા વધારે. ક્લિયર? તો કેટલું ડિડક્શન મળશે અને કયા સેક્શનમાં? ના, પોતે હેન્ડીકેપ્ડ હોય તો એટીયુ. 80 અને ફ્લેટ ડિડક્શન કેટલું? 75,000. ખાલી એના માટે ખર્ચો કરેલો હોવો જોઈએ. તો જુઓ, એણે એલઆઈસી પોલિસી લીધી છે એના માટે, કોઈ બી એક ખર્ચો કર્યો હોય. CGHS ફોર હિઝ બ્રધર, ખબર નહીં કઈ હશે CGHS, અને નર્સ એપોઇન્ટ કરી છે, કોઈ બી એક ખર્ચો કરેલો હોવો જોઈએ. 1 રૂપિયો બી ખર્ચો કર્યો તો ભાઈ ફ્લેટ ડિડક્શન કેટલું? 75,000. તો આન્સર ઇઝ સી. ડિડક્શન અંડર સેક્શન 80 કેટલા? 75,000. 18. Which of the following statement is not correct? શેના માટે? 80 માટે. તો રોંગ સ્ટેટમેન્ટ આપણે ફાઇન્ડ કરવાનું છે. A fixed deduction of 1 lakh is available, એવું કોઈ છે જ નહીં, પહેલું જ રોંગ. A higher deduction of 1,25,000 is available if such dependent relative is suffering from severe. Severe એટલે 80% or more. એ સાચું. Deduction under this section is available regardless of actual expenditure. એ પણ સાચું. A resident individual or resident HUF છે, RUF નથી. તો ખોટું શું? એ. મિસ્ટર સુંદરમ, બરાબર, જેઠાલાલ is a resident individual. He annually deposits sum of 20,000 with LIC for maintenance of fully blind grandmother. કશું ડિડક્શન ના મળે. બોલો કેમ? ગ્રેન્ડમધર ઇઝ નોટ અ રિલેટિવ. રિલેટિવની ડેફિનેશનમાં કોણ આવતું હતું? હસબન્ડ વાઇફ, ચિલ્ડ્રન, બ્રધર સિસ્ટર અને પેરેન્ટ્સ. ગ્રાન્ડમધર આવતા નથી. From the following information, calculate deduction under section 80 Mr. X, age 35 years, is resident individual and spent 20,000 on medical treatment of dependent brother being person suffering from 40% disability. કેટલું ડિડક્શન મળે? બરાબર. બોલો 80 શેને માટે આવે? ટ્રીટમેન્ટ ઓફ સ્પેસિફાઈડ ડિઝીઝ. ડિડક્શન કેટલું મળે? જો સિનિયર સિટીઝન હોય તો લિમિટ 60,000, પણ સિનિયર સિટીઝન ના હોય તો 40,000. પોતાના માટે કે રિલેટિવ માટે? HUF હોય તો ફેમિલીના કોઈ પણ મેમ્બર માટે. Amount of actual expenditure or limit whichever is lower, a deduction, minus amount recovered from insurance company or employer કે બીજા કોઈની પાસેથી. Expenditure of 90,000 incurred on medical treatment of mother in a hospital recognized by chief commissioner. બરાબર, એઝ્યુમ કરીએ છીએ કે સ્પેસિફાઈડ ડિસીઝ છે. Amount received from insurance company 4,000. Amount received from employer 2,000. એઝ્યુમ કરીએ કે મધર કેવી હશે? ના, લખ્યું જ છે, સિનિયર સિટીઝન હોવી જોઈએ અને રેસિડેન્ટ હોવી જોઈએ. તો 90,000 ઓર લિમિટ કેટલી? વિચ એવર ઇઝ લોવર, કેટલા લઈશું આપણે? તો 21.
deduction under section 80 double DB. Medical treatment of specified disease. Actual expenditure કેટલા છે? લિમિટ કેટલી? સિનિયર સિટીઝન માટે 60,000 પણ રેસિડેન્ટ હોવા જોઈએ, યાદ રાખવાનું. whichever is lower minus amount recover. ઇન્સ્યોરન્સ કંપનીએ કેટલા આપ્યા અને એમ્પ્લોયરે તો deduction under section 80 double DB 60 માંથી 6 બાદ કરો તો that is your answer 54,000 છે. Eligible SSC, this deduct section provide deduction to SSC who is resident in India. એ resident છે question માં જુઓ તો being an individual HUF, the deduction is available individual for medical expenditure incurred for himself or dependent. It is also available to Hindu undivided family. Individual માં spouse, children, parents, brother, sister, individual or any of them wholly mainly depended. તો અહીંયા આગળ કોણ છે? પેરેન્ટ્સ છે, મધર છે, તો પેરેન્ટ્સ માં આવી જાય. Quantum of deduction 40,000 or actual expenditure whichever is lower. In case of amount paid of senior citizen is a resident individual age of 60 years or more at any time, then the deduction would be amount limit વધી ગઈ છે 1 lakh છે. તો અહીંયા લિમિટ કેટલી છે? 1 lakh છે. મેં તમને જે લખાઈ હતી એ ચેન્જ કરી દેજો. ઓલ્ડ લિમિટ હતી 60,000. તો whichever is lower કેટલા આવશે અહીંયા? 90,000. તો 84,000 is your answer. બીજો કયો સમ હતો એવો અંદર? અને મેં લખાયું છે એમાં પણ ચેન્જ કરી નાખો. હા, બીજો કયો દાખલો હતો 80 ડબલ ડીબી નો? એક તો 17 હતો.
પણ 17 માં તો ના 80 ડબલ ડી છે. એમાં કોઈ ફરક નહીં પડે કારણ કે એજ કેટલી છે, બિલો 60 યર્સ, તો એ બરાબર જ છે. હા, એમાં 40,000 જ રહેશે. પણ એજ જો 60 યર્સ કરતા વધારે હોય તો લિમિટ પહેલા 60,000 હતી, એની કેટલી થઈ ગઈ હવે 1 લાખ. હા, 1 લાખ જ, 60 ની ઉપર 1 લાખ જ. એટલે અહીંયા સુપર સિનિયર સિટીઝન નો ઓપ્શન જ નથી. બરાબર, લિમિટ 2 જ રહેશે. ક્લિયર? $22. મિસ્ટર એન્ડ મિસિસ અગ્રવાલ. સતીન સર બહુ યાદ આવે નહીં આજે. આર અનેબલ ટુ વોક વિધાઉટ સપોર્ટ ડ્યુ ટુ ધેર ફિઝિકલ ડિફેક્ટ. નથી. They certificate shows that Mr. Agarwal is suffering from 50% disability. Mrs. Agarwal is suffering from 60% disability. Calculate the deduction available to Mr. Agarwal. They spent 55,000 for improving the disability. તો 80 ડબલ ડી માં 75,000 મળે વાઇફ માટે અને 80U માં 75,000 મળે. તો આન્સર બોથ એ એન્ડ સી એબોવ. ક્લિયર? એને ડિડક્શન કેટલું મળશે મિસ્ટર અગ્રવાલ ને? એવું તો પોતાના માટે 80U અને રિલેટિવ માટે 80 ડબલ ડી. ક્લિયર? તો આ તમારું યુનિટ 2 કમ્પ્લીટેડ.